ગાઈસ, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અહીં ધોઈ લીધું છે, રેડી તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે જો આ રહ્યો આપણો રૂમ, આપણે અહીંયા રહીએ છીએ. નહીં ધોઈને આપણે પહોંચીએ ઓફિસ જરાક સેટ કરી દેતા કેવા લાગીએ એટલે ઓફિસે નીકળી. ચલો આવી ગયા ભદ્રકોટમાં ટાઈમ પાસ કર્યો. હવે અમે ટાઈમ પાસ કર્યો. બે જણાએ બેઠા હતા ગાડી પાર્ક કરીને. પછી આવી ગયા ઓફિસ. ગાડી ચડી દીધી ઉપર બેઠી. ચલો આપણે પછી જઈએ લિફ્ટમાં. આપણે અહીંયા લિફ્ટમાં આપણે ઓફિસ પહોંચ્યા તૈયારીમાં ચાય. ચલો ચા પી લઈએ પહેલાં. ચલો ગાઈસ, ચા પીવા માટે ચા પીને આપણે નીકળી ગયા બોપલ જવા માટે. પછી ગયા બોપલ પોલીસ સ્ટેશન. ચલો મળીએ ને આ વ્લોગમાં. જય માતાજી. બેસ્ટ રેકોર્ડ.